હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે કુકરમાં પરવળના રવૈયા બનાવીશું. ભરેલા પરવળ આજે કુકરમાં બનાવીશું. આમ તો આપણે પેનમાં કાયમ બનાવતા હોઈએ છીએ, પણ કુકરમાં બનાવીએ બહુ સરસ લાગે છે અને મસાલા બી એને એટલા સરસ છે અને ઘરમાંથી જ બધા મળી રહે એવા મસાલા છે, કશું બહારથી લાવવાનું નથી. તો હું તમને એના પહેલાં મસાલા બતાવી દઉં. જુઓ, 250 ગ્રામ 250 ગ્રામ મેં પરવળ લઈને છોલી અને એની છાલ કાઢીને એનાથી અંદરથી બી કાઢી લીધા છે મેં. અને આ એના બી છે પરવળના, એ પણ આપણે અત્યારે ઉપયોગમાં જ લેવાના છે, એને નાખી નથી દેવાના. ત્યાર પછી લીલા ધાણા છે, 2 ચમચી ખાંડ છે, 2 ચમચી તલ છે, 1 ચમચી લીંબુનો રસ છે, 1 ચમચી લસણ અને આદુની પેસ્ટ છે, મીઠું છે, 1 ચમચી ગરમ મસાલો છે, 1.5 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, અને કોપરાનું છીણ છે 2 ચમચી અને 2 ચમચી સિંગદાણા છે. હવે આપણે પહેલાં મિક્સરમાં એને ક્રશ કરી લઈએ. આ જે એના બી છે ને તે આપણે ક્રશ કરવાના છે. એની સાથે સિંગદાણા પણ ઉમેરી દઈએ અને તલ પણ ઉમેરી દઈએ. એને આપણે ક્રશ કરી લઈએ હવે અને પેસ્ટ બનાવી દઈએ એને. જો આપણે પરવળના બી, સિંગદાણા અને તલ એની પેસ્ટ બનાવી દીધી છે, તે આપણે અંદર ઉમેરી દઈએ. જો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. જો આ 2 ચમચી આપણે ખાંડ ઉમેરીએ છીએ, 2 ચમચી કોપરાનું છીણ ઉમેરીએ છીએ આપણે. પછી એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે ઉમેરી દઈએ છીએ, એ લગભગ 1.5 ચમચી છે. પછી એમાં લસણ અને આદુની પેસ્ટ છે 1 ચમચી, એ ઉમેરી દઈએ. ત્યાર પછી ગરમ મસાલો 1 ચમચી છે તે ઉમેરી દઈએ આપણે. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. જો અડધી ચમચી મેં અત્યારે મીઠું લીધું છે. અને આ લીંબુનો રસ ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી લઈએ આપણે. અને હવે આપણે આ લીલા ધાણા ઉમેરી દઈએ. બધું હવે મિક્સ કરી લઈએ આપણે. જો હવે એમાં આપણે હળદર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી લાલ મરચું ઉમેરીશું અને 2 ચમચી ધાણા પાવડર ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. જો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરવળમાં ભરી લઈએ. આ રીતે આપણે બધા પરવળમાં મિશ્રણ ભરી લઈએ. જો આપણા પરવળ બધા ભરાઈને રેડી થઈ ગયા છે અને એમાં આટલો મસાલો વધ્યો છે. એ મસાલો અત્યારે આપણે તેલ મેં કુકરમાં ગરમ મૂક્યું છે એમાં સાંતળી લઈશું. જો મેં 4 ચમચી મોટી 4 ચમચી તેલ મૂક્યું છે. હવે એમાં આપણે જીરું ઉમેરીએ. જો જીરું આપણું તતડી જાય એટલે એમાં હિંગ ઉમેરીશું 1 નાની ચમચી. અને એમાં આપણે આ મસાલો વધેલો છે ને એ મસાલો ઉમેરી દઈશું.
જો આપણો મસાલો બળી નહીં જાય એટલે આપણે એની અંદર 2-3 ચમચી પાણી રેડીએ જેથી મસાલો આપણો બળી નહીં. જો આપણો મસાલો સંતળાઈ ગયો છે. હવે એમાં આપણે પરવળ ઉમેરી દઈએ. જો હવે આપણા પરવળ આપણે ગોઠવી દીધા છે. એને અત્યારે આપણે હવે અડકવાના નથી, એને હલાવવાનું નથી, એને એવું જ રહેવા દેવાનું છે અને આપણે ધીમા તાપે એને 2 વિસલ વગાડવાની છે. હવે આપણે એનું ઢાંકણ ઢાંકી દઈએ, નહીં તો હલાવવાથી શું થાય કે પરવળનો બધો મસાલો બહાર આવી જશે. હવે આપણે ધીમા તાપે 2 વિસલ વગાડી લઈએ. જો આપણું શાક થઈ ગયું છે, 2 વિસલ વાગી ગઈ છે. હવે આપણે એને ચેક કરી લઈએ. જો સરસ શાક થઈ ગયું છે. પરવળ પણ આખાના આખા જ રહ્યા છે. જો આખા જ પરવળ પણ રહ્યા છે. હવે આપણે એને બાઉલમાં સર્વ કરીશું. જો હવે આપણે એને ધાણાથી ગાર્નિશ કરીશું. જો આપણું ભરેલા પરવળનું શાક તૈયાર છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. કુકરમાં ખૂબ જ સરસ શાક બને છે, લાગે છે પણ એટલું ટેસ્ટી. મસાલા બી એટલા સરસ છે કે તમને ભાવશે. પેનમાં તો આપણે બનાવીએ જ છે ભરેલા પરવળ, પણ તમે એકવાર કુકરમાં પણ બનાવીને જોજો, બહુ મસ્ત થશે. તરત ચડી પણ જાય છે. છાલ કાઢેલી હોય છે એટલે પરવળ તરત ચડી જાય છે. 2 વિસલમાં તો બહુ સરસ ચડી જાય છે. તો તમે એ રીતે જરૂરથી ઘરે બનાવજો. કમેન્ટ બોક્સમાં મને લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને જરૂરથી બનાવજો. અને ફરી આપણે હવે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ મિત્રો.